ઘણા સમય પહેલા એક જંગલમાં એક નાની ચીડિયા રહેતી હતી. ચીડિયા બહુ જ પ્યારી અને સારી હતી, પણ એની એક અજબી આદત હતી. એ રોજ જે કંઈ જોયું, સાંભળ્યું કે અનુભવું, દિવસભર જે સારા ખરાબ પ્રસંગો બનતા, એ બધું એ એક પથ્થર પર લખી લેતી. પછી એ પથ્થરોને પોતાની નાની પોટલીમાં ભરીને ઉડી જતી. ધીમે ધીમે આ આદત એની દિનચર્યા બની ગઈ અને એને એમાં આનંદ આવતો. ચીડિયા વિચારતી કે સારા સંસ્મરણો યાદ રાખવા સારી વાત છે, અને ખરાબ વાતોને દિલમાં રાખવાને બદલે ક્યાંક લખી દેવી જોઈએ. શરૂઆતમાં બધું સારું લાગતું. એ રોજ પથ્થરો પર પોતાની લાગણીઓ લખતી અને પોટલીમાં સાચવી લેતી. પરંતુ સમય જતાં પથ્થરો ભેગા થવા લાગ્યા. દરરોજ નવા પથ્થરો ઉમેરાતા ગયા અને પોટલી ભારે થતી ગઈ. આ ભારને કારણે ચીડિયાને ઉડવામાં તકલીફ પડવા લાગી. એની ઉડાન ધીમે ધીમે ઓછી થતી ગઈ. પણ એને ધ્યાન ન આવ્યું કે પથ્થરોનું વજન એના શરીર અને મન પર કેટલું વધી રહ્યું છે. આ આદત એને શારીરિક અને માનસિક રીતે થકવી રહી હતી. થોડા દિવસોમાં તો એને ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું. એક દિવસ એવો આવ્યો કે એ ચીડિયાએ જ પથ્થરોના ભાર નીચે દબાઈને મરી ગઈ. જે પથ્થરો એ ચીડિયાએ વિચારથી ભેગા કરતી હતી કે મુશ્કેલ સમયમાં એ સંસ્મરણો એને સંભાળી લેશે, એ જ સંસ્મરણોએ એની જિંદગી છીનવી લીધી. મિત્રો, આ નાની વાર્તાથી આપણને મોટી શીખ મળે છે. સારા હોય કે ખરાબ, સંસ્મરણોને ભૂતકાળમાં જ છોડી દેવા જોઈએ. ભૂતકાળને સાથે લઈને ચાલવું યોગ્ય નથી. વાર્તામાં ચીડિયાની આદત પથ્થરો દ્વારા સમજાવવામાં આવી છે. પરંતુ સાચી જિંદગીમાં પણ કેટલાક લોકો સારા ખરાબ અનુભવને દિલ અને દિમાગમાં જ સંગ્રહી રાખે છે અને વર્તમાનમાં જીવવાને બદલે ભૂતકાળમાં જ અટકી જાય છે. જો આપણે આ બધું છોડીને આગળ નહીં વધીએ, તો એ સંસ્મરણો આપણા અંદર ભાર બનીને જમા થતા જશે. અમારી શાંતિ અને ખુશી છીનવી લેશે અને અંદરથી ખાઈ જશે. એટલે જે થઈ ગયું છે, સારું હોય કે ખરાબ, એને ત્યાં જ છોડી દો અને વર્તમાનમાં જીવવાનું શરૂ કરો. કારણ કે ગઈકાલ બદલવી શક્ય નથી, પરંતુ આજનો સફર આપણે વધુ સારું બનાવી શકીએ છીએ. નવી વસ્તુઓનો અનુભવ કરો, નવા પગલાં ભરો અને જિંદગીમાં કંઈક સારું અને મોટું કરો. જો તમને આ વાર્તા ગમી હોય અને તમે એને વધુ લોકો સુધી પહોંચાડવા માંગતા હો, તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ફરી મળીશું આવી જ પ્રેરણાદાયક વાર્તા સાથે. સબર રાખો, આભાર માનો અને જિંદગીમાં આગળ વધતા રહો. સ્ટોરી પસંદ આવી તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.